મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં। તમે જેવો ડેમો સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર પ્રેસ કરી લો। તો મિત્રો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર પરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે। ડાઉનલોડ કર્યા પછી આ પ્રમાણે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અહીંયા પ્રોજેક્ટ ફાઇલ પર આવી જવાનું થશે। અહીંયા તમે જોઈ શકો છો બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી આ ત્રણેય અહીંયા વેરીફાઈ કરી લેવાનો। આ ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમારે ત્યાંથી વેરીફાઈ કરી લેવાનું થશે। હવે શું કરશું, આપણે બીટમાર્ક પ્રોજેક્ટ આ પ્રમાણે ઓપન કરી લઈશું। આ પ્રમાણે આપણે લાલ લીકા બીટ સેટિંગ કરેલા છે, ફોટો પણ એડ કરેલો છે। અહીંયા તમારે બીજો ફોટો એડ કરવો હોય તો પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે। અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે। અહીંથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ ખુલી જશે। આ પ્રમાણે તો આ પ્રમાણે તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટા પર ક્લિક કરી લેવાનું। તો તમે જોઈ શકો છો ફોટો ફૂલ સાઇઝમાં નથી, અને ફૂલ સાઇઝમાં કરવા માટે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેશું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આ પ્રમાણે આપણો ફોટો ફૂલ સાઇઝમાં થઈ જશે। આગળ જશે મિત્રો, ફોટો આપણો અહીંયા સુધી છે અને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું। શેડાના આઇકન મળે એના પર આપણે ક્લિક કરશું તો આ પ્રમાણે આપણો ફોટો એન્ડ સુધી આવી જશે। મારા ફોટો જોઈતો નથી, હું ઉપરથી એને ડિલીટ કરી દઈશ મિત્રો, આ ફોટો રાખવાનો છું। તો આ પ્રમાણે આપણા ફોટાનું કામ પતી ગયું। હવે શું કરશું, આપણે અહીંથી બેક જશું। બેક જ્યાં પછી આપણે પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેશું। અહીંયા તમને 3 લેયર મળશે, નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લેશું, પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું અને ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લેશું। આ પ્રમાણે 3 લેયર કોપી થઈ જાય એટલે પાછા આપણે અહીંથી બેક જશું। આ પ્રમાણે પાછું બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લેવાનું થશે। તમે જોઈ શકો છો 3 લેયર પેસ્ટ થઈ ગઈ છે મિત્રો। આગળ જઈશું, લેયર આપણી 3 અધૂરી છે મિત્રો, અહીંયા સુધી અને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું। આંખ દેખાય ને એની બાજુમાં આ પ્રમાણે તમારે દબાવી રાખવાનું। તમારે આ 1 2 3 એક સાથે સિલેક્ટ કરી લેવાના। શેડાના આઇકન પર ક્લિક કરશો તો આ પ્રમાણે એન્ડ સુધી લાગી છે મિત્રો। આ પ્રમાણે છે ને ત્રણેયનું કામ પતી ગયું છે મિત્રો। હવે આપણે આમાં ઇફેક્ટ લગાવી છે। ઇફેક્ટ માટે આપણે અહીંથી બેક જઈશું। બેક જ્યાં પછી આપણે શેક ઇફેક્ટ સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેશું। તો આ પ્રમાણે આપણી શેક ઇફેક્ટ ખુલી જશે મિત્રો, તમે જોઈ શકો છો। તમારે શું કરવાનું થશે, નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લેશું, પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું અને ત્રીજા નંબર પર કોપી 53 લેયર કરી લેશું। આ પ્રમાણે પાછા આપણે અહીંથી બેક જઈશું। આ પ્રમાણે પાછળ બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। તમારે એકવાર અહીંયા તીરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું, 0.021 સેકન્ડ પર આવી જવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને તમારે ચોથા નંબર પર પેસ્ટ 53 લેયર કરી લેવાનું થશે। આ પ્રમાણે આટલું કરશો એટલે આ પ્રમાણે આપણી લેયર પેસ્ટ થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો। તમારે જે ઓલ મટીરિયલ જોઈતો હોય તો હું ટેલિગ્રામમાં આપી દઈશ, ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો। અને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમને ઇન્સ્ટાગ્રામ પર પૂછી શકો છો, સ્ક્રીનશોટ પાડી અને મેસેજ કરી શકો છો, હું એનો રિપ્લાય જરૂર આપીશ મિત્રો। સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે અને ગેલેરીમાં સેવ કરવા માટે ખૂણામાં તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું, અહીંયાથી એક્સપોર્ટ કરશું એટલે સ્ટેટસ આપણી ગેલેરીમાં સેવ થઈ જશે। આજના માટે આટલું છે, મળીશું નેક્સ્ટમાં। જય હિન્દ, જય ભારત।